see what we were discussing, we have seen MVC2 earlier જ્યારે આપણે સાઉલેટની સાથે કામ કરતા હતા અને પછી એમાં આપણે JDBC એડ કર્યું અને પછી કોઈ વેલકમ પેજ અથવા સોરીનું એક પેજ જે છે આપણે ડિસ્પ્લે કરતા હતા. સો એટ ધેટ ટાઈમ બધું આપણે એક જ જગ્યાએ જે છે રાઇટિંગ કરતા હતા. કોડ જે છે બધું મીન્સ મોડલ વ્યૂ એન્ડ કંટ્રોલર જે છે એ બધું ક્લબ કરીને એક જ જગ્યાએ આપણે રાખતા હતા. સો ઇટ વોઝ વિથ MVC1 રાઈટ. એક ખાલી બીન બતાવે છે, આપણે બીન બી આપણે એ કંટ્રોલરની અંદરથી એક્સેસ કરતા હતા. બટ વિથ MVC2 આપણે જોયું કે આપણે ત્રણ પાર્ટને અલગ કરી નાખ્યા. કંટ્રોલર જે છે એ કોઈ સાઉલેટ ઓર JSP પેજ બી રાખી શકો, કોઈ ફિલ્ટર બી હોઈ શકે. અહીંયા ધીસ વન રાઈટ. ધ વ્યૂ જે છે એ કોઈ JSP પેજ હોય અને મોડલ જે છે ઇટ ઇઝ ગોઈંગ ટુ બી અ બીન ફાઇલ વિચ ઇઝ ઇન્ટરેક્ટિંગ વિથ ડેટાબેઝ. બટ વોટ ધી સ્ટ્રટ્સ જ્યારે બનાવ્યું તે એટ ધેટ ટાઈમ વોટ દે હેવ રિયલાઇઝ દેટ કે અહીંયા જો આ MVC2 ની અંદર શું થાય, વી નીડ ટુ રાઇટ ધ કોડ ફોર ધી કંટ્રોલર રાઈટ. કંટ્રોલરનો ઓબ્વિયસ છે ને, કંટ્રોલરનો કોડ આપણે જ લખવું ઓર મોડિફિકેશન કે અલ્ટરેશન કરવું પડે. સો ઇફ વી ચેન્જ ધી કોડ ઓફ કંટ્રોલર we need to recompile the code and redeploy it for the application. એટલે આ જે કંટ્રોલરનો કોડ જે છે જ્યારે બી તમે મોડિફિકેશન કરશો યુ નીડ ટુ મોડિફાય ઇટ, નોટ ઓનલી દેટ, અને રીકમ્પાઇલ કરવું પડે અને સર્વર ઉપર એને ડિપ્લોય બી કરવો પડે છે. તો ધીસ ઇઝ ધી ડિસએડવાન્ટેજ રાઈટ. સો સ્ટ્રટ્સની અંદર જે MVC આવે છે ઇટ ઇઝ એન એક્સટેન્શન ઓફ MVC2 એવું તમે બોલી શકો. બટ એ બી કેવું એક્સટેન્શન છે, કન્ફિગરેબલ રાઈટ. તો કન્ફિગરેબલ MVCમાં શું હોય કે કયું કંટ્રોલર યુઝ કરવું રાઈટ. આપણે જે કંટ્રોલર ફાઇલ હમણાં જોઈ એ કંટ્રોલર ફાઇલ કઈ યુઝ કરવી બાય ધી ક્લાયન્ટ, એટલે કે ક્લાયન્ટની કોઈ રિક્વેસ્ટ આવે ટુ ધી સર્વર એ કોઈ જનરલ એક XML બેઝ કન્ફિગરેશનની અંદર આવશે. નાઉ દેટ XML બેઝ કન્ફિગરેશન વિલ ડિસાઇડ કે વિચ ઇઝ ગોઈંગ ટુ બી યોર કંટ્રોલર. સો દેટ બેનિફિટ અહીંયા શું થાય છે કે XML ફાઇલ હોય ને, ધીઝ આર સચ ફાઇલ્સ કે એને તમારે રીકમ્પાઇલ ન કરવી પડે. એઝ યુ નો ઇટ રાઈટ, ઇટ ઇઝ અ ફ્લેટ ટેક્સ્ટ ફાઇલ કે જેની અંદર ટેગ ફોર્મેટમાં તમે સેટિંગ્સ જે છે એટ્રીબ્યુટ્સ એન્ડ સેટિંગ્સ ડિફાઇન કરેલા હોય. સો સોલ્યુશન જે છે મોડલ 2નું અહીંયા સ્ટ્રટ્સમાં શું આપેલું છે તો કે કન્ફિગરેબલ MVC કોમ્પોનન્ટ્સ. જે મેં જોયું, આપણે બતાવ્યું હતું તમને ગઈકાલે એ જ. ઇટ યુઝિસ ધ ડિક્લેરેટિવ અપ્રોચ ફોર ડિફાઇનિંગ વ્યૂ કોમ્પોનન્ટ એન્ડ રિક્વેસ્ટિંગ મેપિંગ એન્ડ એટસેટ્રા. હમણાં જે મેં કીધું ને કે XML ફાઇલ જે છે ઇટ ઇઝ અ ડિક્લેરેટિવ ફાઇલ રાઈટ. એક તમે ટેગની અંદર બધી જ વસ્તુ તમે ડિફાઇન કરતા હશો. એને કોઈ રીકમ્પાઇલેશનની કે કોઈ એને ડિપ્લોય વરી પાછી કરવાની જરૂર નથી. તમે સીધું એમાં જ મોડિફિકેશન કરી નાખો, સ્ટ્રેટ વે ઇટ સ્ટાર્ટ વર્કિંગ. ઇટ રિઝોલ્વ્સ ધી પ્રોબ્લેમ ઓફ મોડલ 2 આર્કિટેક્ચર. એટલે મોડલ 2નો જે આપણે પ્રોબ્લેમ હમણાં જોયો એ રિઝોલ્વ થઈ જાય. And this framework provides the configurable the MVC support. In Struts 2, we define all the action classes and view component in start.xml file. As I say, હમણાં વાત થઈ ને કે XML બેઝ એક કન્ફિગરેશન થાય એટલે એક્શન ક્લાસ અને વ્યૂ કોમ્પોનન્ટ મીન્સ કયા ક્લાસ જે છે તમારું એક્શનનું કામ કરે છે અને કયા જગ્યાએ ડિસ્પ્લે કરવું છે એ કન્ફિગરેશન ફાઇલની અંદર જ તમે define કરશો. So let's discuss the features, right? The strut features. So these are the list of features that we are going to discuss. The configurable MVC components, POJO based actions, the support for the AJAX, integration with Hibernate, EJB and other frameworks, various results type for generating outputs, tag library and even the theme and the template support. Let's see one by one. See, first is the configurable MVC component. See, provide all components, means the view component and the action component in struts.xml file. Means everything you need to define. તમારા જેટલા બી view component છે કે action component છે એ XML ફાઇલની અંદર તમે એને ડિક્લેરેટિવ ફોર્મમાં ડિફાઇન કરો. So if changes to be done, we can simply change it in the XML file.
તમારે લોગિન માટે તમે એક પ્રીવિયસલી એક પેજ બનાવેલું હતું. નાવ લોગિન જે છે એનું તમે લોજિક છે એ બદલાવી નાખ્યું અથવા એમાં મોડિફિકેશન ઓર અલ્ટરનેશન કરી નાખ્યા, તો તમે આખી નવી જ ફાઇલ જે છે લોગિનની બનાવીને આપી દીધી છે. હવે જો XML જેવું કાંઈ ન હોય તો આખી ફાઇલ તમારે જે કરંટ એપ્લિકેશન છે મારે પ્લેસ કરવી પડે. બટ જો આવું XML બેઝ જેવું કન્ફિગરેશન હોય ને, તો લેટ્સ સે પ્રીવિયસલી તમે લોગિન માટે લોગિન ડોટ લેટ્સ સે JSP લખેલું હતું. નાવ તમે નવા લોગિન મીન્સ ન્યૂ લોગિન ડોટ JSP ફાઇલ છે, તો struts.xml ની અંદર યુ સિમ્પલી મેન્શન કે હવે જે લોગિનની ફાઇલ હશે એ કઈ હશે, ન્યૂ લોગિન ડોટ JSP. એટલે તમારું કામ જે છે અહીંયા ઇઝી થઈ જાય. કન્ફિગરેશન થી તમે કામ કરી શકો. POJO based actions, right? This is the second one. Configurable MVC. Now the POJO based action. See, action class is a POJO file, which is simply a Java plain old Java object file. And POJO class જે છે POJO file જે છે, you know it કે these are such file કે જ્યાં કોઈ તમારે inheritance કરવાની જરૂર નથી હોતી, neither by the interface or nor by the class. Means it is a non-invasive kind of file. Plain file જે છે તમે POJO files જે છે બનાવી શકો છો. મીન્સ જે બી એક્શન્સ જે હશે, મીન્સ તમારે જે કામ કરવાનું હશે POJO based files ની અંદર થ્રુ કરવાનું હશે. So let's have the next set of features. Which is the first is the AJAX support. It is asynchronous Java જે calls જે કહેવાય ને, it is AJAX support. See, just a minute, let me have the leisure for you. It supports the AJAX technology used to make asynchronous request, right? Means if a page is there and some of the part of your page has to be refreshed or has to be modified on the basis of few action made by the client. Let's say આપણે વેબ પેજની અંદર તમે કન્ટ્રી સિલેક્ટ કરો ઇન્ડિયા, તો ઇન્ડિયાના જેટલા બી સ્ટેટ્સનું લિસ્ટ જે છે બીજા એક ચોઇસની અંદર તમારે જોઈએ છે. સો ઇફ ધી AJAX ઇઝ નોટ ધ ફૂલ પેજ હેઝ ટુ બી સબમિટેડ ઓન સર્વર. આખું પેજ છે સર્વર ઉપર સબમિટ થાય, વળી રિસ્પોન્સ રિટર્ન થાય અને પેજ જે છે રિફ્રેશ થાય. ઇન્સ્ટેડ યુ કેન હેવ AJAX, રાઈટ? તમે AJAX જે છે આઈ એમ શ્યોર .NETમાં ઓર PHPમાં તમે ક્યાંક જોયેલું હશે. જો AJAX હોય તો જેટલો પાર્ટ તમારે મોડિફાય કરવો છે, લેટ્સ સે તમે કન્ટ્રીને ચેન્જ કરો છો, તો એને રિલેટેડ સ્ટેટ્સ જે છે એ જ ચેન્જ થવા જોઈએ. તો એક જ કોમ્પોનન્ટ છે એ સર્વર ઉપર જશે અને એ રિફ્રેશ થઈ અને તમારા પેજની ઉપર એ ડિસ્પ્લે થઈ જશે. અને એને એસિંક્રોનસ કોલ્સ કહી શકો છો, બિકોઝ આખું પેજ નહીં, રેન્ડમલી ઓન ધ બેઝિસ ઓફ ક્લાયન્ટ એક્શન અમુક જ બ્લોક જે છે એ રિફ્રેશ થાય છે. સો ઇટ ડઝન્ટ બ્લોક ધ યુઝર, રાઈટ? આપણું આખું ફોર્મ છે અહીંયા નથી જતું ને આખું યુઝર બ્લોક નથી થતો, બટ એ સર્ટેન પોર્શન જે મોડિફાય કરવાનું હોય એ જ થાય. જો એમાં આપેલું છે, ઇટ સેન્ડ્સ ઓનલી ધ રિક્વાયર્ડ ફિલ્ડ ડેટા ટુ ધ સર્વર સાઇડ એન્ડ નોટ ઓલ. So it makes the performance faster. So it is AJAX support. Along with that, there is also a support for integration. See, integrate means to work with the other components, right? The Struts2 app can integrate with Hibernate, Spring, you know both of them. Spring no bhi khayal hai, Hibernate no bhi khayal hai, and even there is another framework called Tiles. Means it can support or rather it can integrate with other framework also. એટલે તમે કોઈ સ્ટ્રટ્સથી એપ્લિકેશન બનાવો છો, હવે સ્ટ્રટ્સથી એપ્લિકેશન જ્યારે બનાવતો આવો ત્યારે ડેટાબેઝ રિલેટેડ ટાસ્ક જે છે, ORMનું ટાસ્ક જે છે એ તમારે હાઇબરનેટથી કરવું છે, તો એના સાથે બી તમે એને ઇન્ટિગ્રેટ કરી શકો છો. એવું નથી કે સ્ટ્રટ્સ યુઝ કર્યું તો વળી પાછું ડેટાબેઝ રિલેટેડ ટાસ્ક છે એ તમે રો કોર JDBCથી કરો. યુ કેન યુઝ ધી હાઇબરનેટ ફ્રેમવર્ક for this purpose. Okay, let's see the next set of features, right? And at last it supports various result types, right? We can use JSP. There is another kind of result type which is frame marker, the velocity. Other technologies as a result or view in Struts2 means for displaying purpose. Result type means આપણે ડાયનામિક આઉટપુટ જે જનરેટ કરીએ છીએ એટલે ડિસ્પ્લે કરીએ છીએ,
તો એ ડિસ્પ્લે કરવા માટે જનરલી વી યુઝ ધી JSP because it is the easiest way to represent your data. કોઈ બી જગ્યાએ તમારે કંઈ ડિસ્પ્લે કરવું છે in your Java web application, તો JSP is the easier to use. But along with that, માર્કેટમાં બીજા બી ટૂલ્સ અવેલેબલ છે, લેટ્સ સે ફ્રીમાં કરેક્ટ ટેકનોલોજી છે, વેલોસિટી જે છે, એ બી તમે એઝ અ રિઝલ્ટ ટાઈપ તરીકે યુઝ કરી શકો છો. Though it is not a part of our syllabus, but it supports it, right? Then it has tag support, right? Provides various types of tag. See, tags, you know the tags, HTML તમે જોયું છે, HTML5 માં બી કામ કરેલું હશે, .NET ની અંદર બી HTML માં કામ કરો છો તમે, and even the advanced Java માં બી કામ કરો છો. So તમને ખ્યાલ હશે કે કસ્ટમાઇઝ ટેગ્સ બી હોય. એ રીતે the tag library છે, આપણે JSP ની અંદર તમને ખ્યાલ હોય તો વેરિયસ ટેગ્સ બી have seen. તો એ રીતે ટેગ તો છે જ, બટ બીજા એ સ્ટ્રટ્સ બીજા ઇનબિલ્ટ ટેગ આપે છે. ફોર વોટ પર્પઝ જો અહીંયા લખેલું છે, ફોર યુઝર ઇન્ટરફેસ ટેગ. આપણે લેટ્સ સે તમારે ડેટા એન્ટ્રી યુઝર પાસેથી કોઈ સ્ટુડન્ટની કરાવી છે, તો યુ નીડ અ લેબલ એન્ડ અ ટેક્સ્ટ બોક્સ, રાઈટ? તો તમે એક એનું સેટ ઓફ એક જેને કહેવાય ને કે એક જસ્ટ વન લાઇન ટેગ લખશો ને તો લેબલ અને ટેક્સ્ટ બોક્સ એની જાતે જ આવી જશે. સપોઝ તમને યાદ હશે, ફોર ફેચિંગ ધ ડેટા ફ્રોમ ડેટાબેઝ આપણે JDBCનો કોડ લખતા હતા, એક રિઝલ્ટ સેટ લેતા હતા, એની લૂપ ચલાવતા હતા, એક પછી એક ડેટા રિટ્રીવ કરતા હતા, અને ટેબલની અંદર વિથ ધી હેલ્પ ઓફ ટેબલ ટેગ પછી ટેબલ રો અને ટેબલ ડેટાથી એને ડિસ્પ્લે કરતા હતા. બટ ફેચ કરવા માટે આપણે રિઝલ્ટ સેટનો યુઝ કરવો પડતો હતો, વિચ વોઝ એ જાવા કોડ. મીન્સ 4 લાઈન એવી હતી કે જે જાવા કોડની હતી, બાકીની રેસ્ટ ઓફ ધી લાઈન જે હતી એ HTML ની હતી. મીન્સ એ બંનેને આપણે ઇન્ટિગ્રેટ કરતા હતા. બટ અહીંયા તો ડેટા ટેગ્સ જ અવેલેબલ હશે. મીન્સ જે બી તમારે JDBCનું કામ કરવું છે એ બધું ટેગથી કરી શકો. નોટ ઓનલી દેટ, કંટ્રોલ ટેગ્સ આવે, ઇફ્સ એન્ડ બટ્સ એન્ડ વાઇલ્સ જે આપણે યુઝ કરીએ છીએ ને એ બી તમે ટેગ ફોર્મેટથી કરી શકો છો. સો ઇટ હેઝ વેરિયસ ટેગ સપોર્ટ્સ. સો ઇટ ઇઝ બેનિફિશિયલ ફોર ધોઝ કે જેને દે આર વેરી HTML ફ્રેન્ડલી, રાઈટ? જેને HTML વધારે ગમતું હોય ને એની સાથે જ દે આર વેરી ઇઝી ટુ વર્ક વિથ. તો એ આ ટેગ સપોર્ટનો યુઝ કરી બધા જ એના ફીચર જે યુઝ કરી શકે. એન્ડ ફાઇનલી ધ થીમ એન્ડ ટેમ્પલેટ સપોર્ટ, રાઈટ? યુ નો ધ થીમ એન્ડ ટેમ્પલેટ, લુક એન્ડ ફીલની જે આ વાત આવે ને, ઇફ યુ હેવ ઓબ્ઝર્વ ધી .NET તો રિપીટર કંટ્રોલ આવે છે, ધ ગ્રીડ આવે છે. તો ઇટ ઇઝ બધા જ જે કોમ્પોનન્ટ છે એમાં થીમિંગ સપોર્ટ બી આવે, અલગ અલગ એના કલર ટેમ્પલેટ્સ બી આવે. મીન્સ ઇટ ઇઝ રિલેટેડ ટુ લુક એન્ડ ફીલ, આઇટમ કેવી રીતે ડિસ્પ્લે કરવી છે, એન્ડ કલર કોમ્બિનેશન કેવા છે, પેજમાં ક્યાં કેવી રીતે ડોક થશે કે નહીં થાય, અથવા પેજની જે ડાયમેન્શન્સ છે, પેજની જે વિથ એન્ડ હાઇટ છે એને કેવી રીતે એકોમોડેટ કરશે. સો એને રિલેટેડ જે બી જે કામ છે ને ઇટ ઇઝ થીમ એન્ડ ટેમ્પલેટ સપોર્ટ્સ. હવે લિસ્ટ આપેલા છે, ઇટ પ્રોવાઇડ્સ 3 ટાઈપ્સ ઓફ થીમ સપોર્ટ. ધ ફર્સ્ટ ઇઝ XHTML, ડિફોલ્ટ થીમ ફોર Struts 2 બાય ડિફોલ્ટ આવે જ છે. Then simple and CSS XHTML, cascading style sheet જે છે simple CSS તો કરે જ છે, and XHTML and CSS ના કોમ્બિનેશનમાં આવી કરે છે. So it is purely related to look and feel. આપણે આનાથી બેનિફિટ શું થાય? You do not have to consume time for your look and feel. Rather એના પાસે theme support ready છે. You can set any of the theme that you like for your web page, અને તમારું જે ડિઝાઇનિંગનું ટાસ્ક છે એ ફટાફટ થઈ જાય, વેરી રેપિડલી તમારું ડિઝાઇનિંગ છે કમ્પ્લીટ થઈ શકે. So now comes the components, right? The basic, the core components of Struts, which are the base framework, the JSP tag libraries. મેં જે હમણાં જ કીધું બેઝ ફ્રેમવર્ક ઇઝ વોટ, જે MVC છે એનું આવે છે એ જ છે, ધી કંટ્રોલર વિચ ઇઝ એક્શન સર્વલેટ, એક્શન એન્ડ ધી એક્શન ફોર્મ ક્લાસીસ. દેન આપણે જે હું ટેગ લાઇબ્રેરીની વાત કરતો હતો, વિચ ઇઝ JSP ટેગ લાઇબ્રેરીઝ ફોર HTML, જે હમણાં વાત કરીએ. પછી બીન માટે બી ટેગ્સ આવે, લોજિક, ઇફ એલ્સ આ જે છે એના માટે બી યુ કેન હેવ ટેગ, એન્ડ ધ નેસ્ટેડ ટેગ. એટલે જે હમણાં ટેગ લાઇબ્રેરીની વાત કરી આ એ છે. Then there is a tiles plugins available છે, એક્સ્ટ્રા અમુક સેટ ઓફ ટાસ્ક છે, બધા પ્રોજેક્ટમાં જરૂર ન હોય તમારે,
but still you can have them in your project. તો એક ટાઇલ્સ નામનું પ્લગઇન છે, રિચ JSP ટેમ્પલેટ છે, મીન્સ JSP જ છે બટ રિચ ઇન ટર્મ્સ ઓફ લુક એન્ડ ફીલ એન્ડ અધર એડવાન્સ ફીચર રિલેટેડ ટુ યોર એનું GUI જે હોય ને એના માટે. દેન ધ વેલિડેટર પ્લગઇન, obvious વસ્તુ છે for validation purpose. The validator framework, just think of it, validation માટેનું આખું validator framework છે for performing data validation only. એટલે તમે .NET ની અંદર યાદ હશે તમને બધાને કે વેલિડેશન કંટ્રોલ્સ આવે, રાઈટ? એમાં આખું ફ્રેમવર્ક આપે છે. વેલિડેશન એના સેટ આમ તૈયાર જ છે, ટેમ્પલેટ તૈયાર જ છે કે આનું વેલિડેશન ના હોય તો તમારું વેલિડેશન બી આની અંદર ફટાફટ થઈ જાય. જો તમે ઓબ્ઝર્વ કરી શકો છો આ ફ્રેમવર્કની અંદર મોસ્ટ ઓફ ધ થિંગ્સ જે છે ને ઇટ ઇઝ રિલેટેડ ટુ ફ્રન્ટ એન્ડ. તમારું ડિઝાઇનિંગ જે છે ને ફટાફટ કરવા માટેની વાત છે. અને મેં આ પહેલાં બી એક વખત ડિસ્કસ કર્યું હતું કે આપણું સ્પ્રિંગ જે છે ઇટ કમ્બાઇન્સ એવરીથિંગ, ધી ફ્રન્ટ એન્ડ એન્ડ ધી બેક એન્ડ. સ્ટર્ટ્સ ઓનલી કવર ધી ફ્રન્ટ એન્ડ એન્ડ હાઇબરનેટ ઓનલી કવર્સ ધી બેક એન્ડ, રાઈટ? The Struts with MVC, right? એક સમરી આપેલી છે. ઇટ ઇઝ મીન્સ Struts 2 ની અંદર જે MVC છે ને એની વાત કરે છે. ઇટ ઇઝ બેઝડ ઓન ઓપન બેલેન્સ વેબ ફ્રેમવર્ક. ઇટ ઇઝ અ ફ્રેમવર્ક દેટ ઇમ્પ્લિમેન્ટ્સ ધી MVC ડિઝાઇન પેટર્ન. હમણાં જ આપણે વાત થઈ. The model view and controller implemented by, જો અહીં લખેલું છે, again I repeat, the model is replaced with action, the view is replaced with result, and the controller is replaced with filter dispatcher. Now controller job is to map the user request. Controller નું કામ શું છે? જે બી યુઝરની રિક્વેસ્ટ આવે એને મેપ કરે કે આને કઈ જગ્યાએ ડાયવર્ટ કરવાનું છે ફોર ધી એપ્રોપ્રિએટ એક્શન, જે તે ડેટા રિલેટેડ એનું જે હશે એક્શન અહીંયા પહોંચાડી દેશે. ધ ફિલ્ટર ડિસ્પેચર, હવે સી ફિલ્ટર ડિસ્પેચર બી પાસે લિસ્ટ ઓફ કંટ્રોલર્સ છે કે ભાઈ આને ક્યાં જવા દેવાનું છે. મીન્સ આ કંટ્રોલર અને ફિલ્ટર ડિસ્પેચર આ મેઇન કંટ્રોલર છે, પછી ફિલ્ટર કરે કે આને આ જગ્યાએ ડાયવર્ટ કરવું છે. The model contains the data, as all you know, and the business logic. Here it is implemented by action. The model જે છે here it is action. View is the presentation component for displaying purpose. Now in Struts 2, view is commonly implemented by JSP. means Struts 2 ની અંદર જો તમે view નો પોર્શન ડિઝાઇન કરતા હશો તો એ JSP થી કરી શકો. એક વેલોસિટી ટેમ્પલેટ આવે, હમણાં જે આપણે જોયા હતા બધા એ ફ્રી માર્કર આવે, ઓર એની અધર ઓર ધી સમ ઓફ ધી અધર પ્રેઝન્ટેશન લેયર ટેકનોલોજી. કેમ હમણાં મેં વાત કરી કે મોડલ જે છે એની અંદર ડેટા જે છે તમે હાઇબરનેટમાંથી લાવી શકો. લાઇકવાઇઝ વ્યૂની અંદર જે તમારે ડિસ્પ્લે કરવા છે ડેટા એ JSP, વેલોસિટી ટેમ્પલેટ ઓર ફ્રી માર્કર કે જેટલી બી અધર ટેકનોલોજીસ પ્રેઝન્ટેશનની આપેલી છે એનાથી વ્યૂ તમે કરી શકો છો. સો વિથ દેટ તમારું જે આ સ્ટર્ટ્સ જે છે ને ઇઝ કમ્પ્લીટેડ.